ઝૂલો ને મેં તું ને તારા હારો ને ચૂલો ને પેલા છનો પટકાવ છે ને એટલા અઠવાડિયું આ પાણી વધારે પણ છોટવું આનો ઓછું ને જાય વરસાદી પડે ઓછું પાણી પાણી વધારે વધતું હોય ને આ પાણી એટલું ટેવો નહીં કરતો કારણ કે નીકળી જ જાય પાણી એવું નીકળી જ જાય પાણી આપણે અહીંયા કેવું એમ ગોંધાયેલું